નમસ્કાર, આપનું શુભ નામ શું છે? દેવભાઈ ગોડા. અને બેબીનું નામ? જયંતિબેન બળદેવભાઈ. અને બેન, તમારું નામ? મનીષાબેન ગોડા. અચ્છા, મનીષાબેન, તમારી બેબી એક જ બેબી છે? બાબુ મોટો છે. અને તમને ક્યારે ખબર પડી ગઈ? લગભગ 2-2.5 વર્ષનો ગાળો હતો ત્યારે સાંભળતી ને બોલતી. અચ્છા, 2-2 વર્ષની ઉંમરે. અચ્છા, બીજા દિવસે ખબર પડી ગઈ? નથી સાંભળતી, નથી બોલતી. ઘણી વાર આપણે એને બોલાવતો હોય એનું ધ્યાન ના હોય. અને આજે અમે કાનમાં દવા નાખી 1 કલાકમાં, તો એવું તો કેમ કે ઓપરેશન કે સર્જરી નથી કરતી, કેમ આ સાંભળવા મળી છે અચાનક? 100% દવા નો પ્રભાવ છે, દૂરથી સાંભળે છે, એકદમ મજા આવી ગઈ. અને તમારી બેબી સાંભળે છે, સાંભળે છે ને સાંભળે છે, એને ટ્રેનિંગ જ આપવાની. બોલતી કરો, હવે તરત જ ભણાવો એને, ભણાવવા માટે તૈયારી કરો. કેવું લાગ્યું આજની ટ્રીટમેન્ટમાં? સરસ લાગ્યું સર, મજા આવી ગઈ ને? હા, મજા આવી ગઈ. અને બહુ મને સારું લાગ્યું, બીકોઝ તમે અમારા પર વિશ્વાસ કર્યો નોન મેડિકલ ટ્રીટમેન્ટમાં. ભાઈ, આ બહુ મોટી વાત છે, છે કે નહીં? સાંભળવું બધી વાત છે, પણ સાંભળીને જવાબ આપવું, અને છોકરી તૈયાર થઈ ગઈ 1 કલાકમાં, અને હું ટ્રેનિંગ આપવા માગું છું, આપણે જોઈએ શું લાગે છે. બેન, તમારું શું કેવું છે? સાચી હકીકત તો સાચી જ છે ને? ઘણા લોકો મા બાપ સાંભળતા ને શું કહે છે, શ્રી કબ્બર સાહેબ મને પછી પછી તું ટ્રેનિંગ શું આપશે? બરોબર હા ને? બરોબર. અંધે કો કોઈ કહે સકતા હૈ તુ દેખ, ઓર દેખને વાલે કો કોઈ હો સકતા હૈ તુ અંધા હૈ, તો યે સુન રહી હૈ તો ઇસકો કૈસે બે રહી બતા સકતે હો? બરોબર. અભી દેખો, ઇસકા બતાતા હું. આટલી સ્લો માં સાંભળે છે. હજી ધીરે કરતો તો બી સાંભળશે. ઘરે લઈ જાઓ.